હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવીશું દહીંની મીઠી લસ્સી। તો માર્કેટ જેવી દહીંની મીઠી લસ્સી ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો ઠંડી ઠંડી દહીંની મીઠી લસ્સીની રેસીપી જોઈ લઈએ। દહીંની મીઠી લસ્સી બનાવવા માટે મેં 200 ગ્રામ જેટલું મોળું દહીં લીધું છે। તો તેને મિક્સર જારમાં લઈ લઈશું। તમે આ લસ્સી બ્લેન્ડરની મદદથી પણ બનાવી શકો છો। પછી તેમાં અડધી વાડકી દૂધની મલાઈ ઉમેરીશું અને સાથે જ અડધી વાડકી દૂધ ઉમેરીશું। મલાઈ અને દૂધ ઉમેરવાથી લસ્સી એકદમ સરસ ક્રીમી અને ઘટ્ટી બને છે। સાથે જ તેમાં 2 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું। ખાંડનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો। તેમાં અડધી ચમચી વેનીલા એસેન્સ ઉમેરીશું। વેનીલા એસેન્સ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે। સાથે જ તેમાં 3 થી 4 નંગ આઈસ ક્યુબ નાખી મિક્સરમાં પીસી લઈશું। લસ્સીમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો। તો તમે જોઈ શકો છો આપણી ક્રીમી અને ઘટ્ટી દહીંની મીઠી લસ્સી બની ગઈ છે। હવે આપણે તેને સર્વ કરી લઈશું। આટલા માપમાંથી 3 થી 4 ગ્લાસ જેટલી લસ્સી બનીને તૈયાર થાય છે। ઉપરથી કાજુ બદામ અને પિસ્તાની કતરનથી તેને ગાર્નિશ કરીશું। તો ઉનાળાની ગરમીમાં ઠંડી ઠંડી માર્કેટ જેવી દહીંની મીઠી લસ્સી બનીને બિલકુલ તૈયાર છે। રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। આવી જ બીજી નવી રેસીપી સાથે ફરી મળીશું। ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ।